લેટેસ્ટ એજ્યુકેશન અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર અંદર આપણે ડિસ્કસ કરવાના છે ધોરણ 12 સાયન્સ સબ્જેક્ટ મેથેમેટિક્સ ચેપ્ટર નંબર 10 સદિશ બીજગણિત એક્સરસાઇઝ નંબર 10.3 એક્ઝામ્પલ નંબર 9 અને 10 ને આજે આપણે સોલ્વ કરવાના છે, ડિસ્કશન કરવાના છે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો, તમારે વધારે સમય ન બગાડતા. એક્ઝામ્પલ નંબર 9 માં તમને એવું કીધું છે કે જો એકમ સદિશ a માટે x સદિશ માઇનસ a સદિશ ઇન્ટુ x સદિશ પ્લસ a સદિશ ઇઝ ઇક્વલ ટુ 12. એટલે કે ફરક ક્યાં છે? આવો દાખલો હમણાં આવી ગયો, તો ખાલી નિશાનીનો ફરક છે, અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે, બાકી બધું સેમ છે. x a સદિશ ઇઝ ઇક્વલ ટુ 12 હોય તો આપણે મોડ ઓફ a સદિશ x સદિશ આપણે મેળવવાનો છે, એટલે કે x સદિશનું આપણે મૂલ્ય મેળવવાનું છે. આપેલું છે શું? તો કે એકમ સદિશ a છે. એકમ સદિશ a એટલે શું થાય? એનું મૂલ્ય કેવું છે? 1. તમને આવું આપેલું છે. પહેલી વસ્તુ હું લખી નાખું તો આમ લખી શકું કે સદિશ a બરાબર શું આપેલું છે? 1 એવું આપેલું છે. આ કિંમત લખું તો x માઇનસ a ઇન્ટુ x સદિશ પ્લસ a ઇઝ ઇક્વલ ટુ 12. હવે નિશાનીનો ફરક છે એટલે આમ લખી શકું, કોઈ મને ના પાડે. સૂત્ર પ્રમાણે નીચે સમાવ આવતો હતો કે આપણે આગળ એક્ઝામ્પલમાં પણ જોયું કે નિશાનીનો ફરક હોય તો એકવાર માઇનસ છે એકવાર પ્લસ છે તો શું થાય? પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ ઇઝ ઇક્વલ ટુ 12. એટલે કે એક્સનો વર્ગ માઇનસ એનો વર્ગ ઇઝ ઇક્વલ ટુ 12. મોડ શું કામ કર્યો? ગુણાકાર થાય છે એટલા માટે. આપણે આ મેળવવાની છે, આ વસ્તુ શું કરવાની છે? મેળવવાની છે. આનું મૂલ્ય કેટલું છે? 1 નો વર્ગ 1 થાય ઇઝ ઇક્વલ ટુ 12. તો માઇનસ 1 ને પહેલી બાજુ લઈ જાઓ, પહેલી બાજુ લઈ જાઓ તો શું થઈ જાય? 13. કે ન ખબર પડી કે આમ લખી દો તમને 12 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 13. તો સદિશ a હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 13. તો જ મોડ ઓફ x સદિશ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય? વર્ગ છે સામે શું થઈ જાય? વર્ગમૂળ. તો વર્ગમૂળમાં 13. આ આપણો આન્સર. એક્ઝામ્પલ નંબર 9 નો આપણો આન્સર હતો કે x બરાબર વર્ગમૂળની અંદર 13. એ આપણો જવાબ. તો એકદમ સરળ દાખલો હતો મિત્રો, કોઈ અઘરો દાખલો હતો નહીં, થોડું કંઈ વિચારવાનું હતું. તો હવે આપણે એક્ઝામ્પલ નંબર 10 ને આપણે સોલ્વ કરીએ તે પહેલાં મિત્રો, જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થવા માંગતા હોય તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે. આ ઉપરાંત ટેલિગ્રામની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે. શરૂ કરીએ એક્ઝામ્પલ નંબર 10 ને. શરૂ કરીએ એક્ઝામ્પલ નંબર 10 માં તમને શું કહેવા માગે છે? તો તમને રકમ કંઈક આ પ્રમાણે આપેલી છે કે જો સદિશો a b અને c તમને આપેલા છે માટે, એટલે કે a b c કોઈ સદિશ આપેલા છે માટે a સદિશ પ્લસ લેમડા b સદિશ એ c ને લંબ હોય તો લેમડાનું મૂલ્ય શોધો. એટલે કે આ અને c એ બંને કેવા છે? એકબીજાને લંબ છે. તો આપણે લેમડા જે છે આનું મૂલ્ય મેળવવાનું છે, લેમડાનું મૂલ્ય. હવે લંબ છે એનો મતલબ શું થાય? એનો ડોટ પ્રોડક્ટ શું આવે? 0 આવે. એટલે કે આનો અને c નો ડોટ પ્રોડક્ટ કેવો આવે? 0. તો પહેલાં આપણે આ વસ્તુ મેળવવી પડે. તો મિત્રો હું લેમડા b કઈ રીતે મેળવી શકું? તો કાંઈ વાંધો નહીં કે b હોય અને લેમડા વડે ગુણી ગયો તો ગુણી દઈએ. માઇનસ લેમડા i કેરેટ પ્લસ 2 લેમડા j કેરેટ અને પ્લસ લેમડા k કેરેટ વડે આપણે ગુણી જ શકીએ. પછી a સાથે એનો સરવાળો કરવાનો છે. તો a સદિશ પ્લસ લેમડા b સદિશ. તો પહેલાં હું a સદિશ લખી દઉં, 2i કેરેટ પ્લસ 2j કેરેટ પ્લસ 3k કેરેટ. પછી આપણે તમારે શું લખવાનું છે? લેમડા b સદિશ. તો લેમડા b સદિશ અહીંયા રહ્યો, શું લખવાનું? માઇનસ લેમડા i પ્લસ 2 લેમડા j પ્લસ લેમડા k. આમ લખી શકીએ. હવે સરવાળો કરી દઈએ તો જોજો, સરવાળો કરું છું. આઈનો સરવાળો થશે એટલે કે 2 માઇનસ લેમડા i થઈ જશે. પછી j, તો j વાળો અહીંયા જો, j વાળો અહીંયા, તો અહીં 2 પ્લસ 2 લેમડા. તો આમ લખી શકાય 2 પ્લસ 2 લેમડા કૌંસની અંદર કૌંસમાં
બહાર શું લખવાનું જે કેરેટ કેનો ગુણાકાર સહગુણકનો તો લખવાનું +3 પ્લસ લેમડા કે સદીશ. આટલી વસ્તુ તમને ખબર પડી મિત્રો કે ન ખબર પડી? મેં શું મેળવ્યું? એ સદીશ પ્લસ લેમડા બી સદીશ મેં મેળવેલો છે. હવે હું શું કરું છું જોજો, આ વસ્તુ તમને મળી ગઈ. સી સાથેનો શું છે? એનો લંબ છે. તો હું ડોટ પ્રોડક્ટ મારી લઉં. એનો ડોટ પ્રોડક્ટ એ પ્લસ લેમડા બી સદીશ ડોટ સી સદીશ ઇઝ ઇક્વલ ટુ 0 લખી શકું, કારણ કે બંને એકબીજાને લંબ છે એટલે ડોટ શું આવે? 0. કઈ રીતના 0 આવે? કારણ કે સૂત્ર જો આવું આવે, માની લો કે એ ડોટ બી સૂત્ર લખીએ તો મોડ ઓફ એ મોડ ઓફ બી કોસ થીટા, લંબ હોય એટલે કોસ થીટા કેટલાનો આવે? 90નો. તો કોસ 90 શું થઈ જાય? 0. તો આખું પદ આખું 0 થઈ જાય. જવાબ શું આવે? 0. એના પરથી મેં લખેલું છે 0. ડોટ પ્રોડક્ટ આપણે લઈએ તો ડોટ પ્રોડક્ટ કઈ રીતે લખવાનો હોય મિત્રો કે આઈનો ગુણાકાર સહગુણકોનો, જેના સહગુણકનો ગુણાકાર અને કેના સહગુણકનો ગુણાકાર, બાકી બધાનો ગુણાકાર કેવો થઈ જાય? 0. એટલે એ લખતા નથી. તો આપણે ગુણાકાર કરીએ કે પહેલાં લખી નાખવું છે આખું આ સમીકરણ. ચાલો લખી નાખીએ પહેલાં. તો આખું પહેલાં લખું છું સમીકરણ કાઉન્સની અંદર કે 2 માઇનસ લેમડા આઈ પ્લસ 2 લેમડા જે સદીશ પ્લસ 3 પ્લસ લેમડા કે સદીશ કાઉન્સ પૂરો ડોટ કાઉન્સની અંદર 3i પછી સીમાં શું આપેલું છે? જે. કે તો કોઈ આપેલો જ નથી એટલે કે લખીશું નહીં, ઇઝ ઇક્વલ ટુ 0. ઓકે. તો હવે ગુણાકાર કરીએ તો આઈનો ગુણાકાર શું થઈ જાય? 2 માઇનસ લેમડા ઇન્ટુ 3 છે એટલે 3 દૂને 6 માઇનસ 3 લેમડા આવું થઈ જાય. પછી જેનો ગુણાકાર તો આ 1 છે તો બેઠું લખી નાખો પ્લસ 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 2 પ્લસ 2 લેમડા અને કે છે જ નહીં, ઇઝ ઇક્વલ ટુ 0. સાદરૂપ આપીએ તો 6 7 8 અને માઇનસ પ્લસ માઇનસ તો 3 માઇનસ 2 એટલે ક્યાં થઈ જાય? માઇનસ લેમડા ઇઝ ઇક્વલ ટુ 0. તો લેમડા ઇઝ ઇક્વલ ટુ શું થઈ જાય? 8. તો આપણો જવાબ છે લેમડા ઇઝ ઇક્વલ ટુ 8. એક્ઝામ્પલ નંબર 10નો જવાબ છે કે લેમડા ઇઝ ઇક્વલ ટુ શું આન્સર થઈ જાય? 10 એવો. ઓકે, ક્લિયર થાય છે આખી વસ્તુ? તો આ રીતે તમે લખી શકો છો. એકદમ સરળ એક્ઝામ્પલ હતો. થોડુંક વિચારવાનું છે કે આની અંદર કે શું આવશે. ઓકે, અને તમામ જગ્યાએ બરાબર અહીંયા છે એટલે કે આગળ શું આવશે માટે એવી નિશાની કરવાની છે, કારણ કે પરીક્ષાની અંદર આપણે લખતા હોય ત્યારે સારું એવું લખાય એવા જ પ્રયત્ન કરવાના આપણેથી, જેનાથી બોર્ડવાળાને એમ થાય કે નહીં આ ભાઈને કાંઈક આવડે છે. ઓકે, અને બીજી એક ખાસ વસ્તુ, તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર અને ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થઈ જાઓ. ત્યાં તમને તમામ અપડેટો, લેટેસ્ટ એજ્યુકેશન અપડેટો સચોટ માહિતી સાથે મળતી રહેશે. અને ખાસ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી અવનવા નોટિફિકેશનો તમને મળતા રહે. ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો ટેક કેર, બાય બાય, જય હિન્દ, જય ભારત.